ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આખા વરસ માટે ટ્રેડિશનલ ગુંદા કેરીનું અથાણું અચાર મસાલાની રેસિપી સાથે બનાવીશું. એકદમ પરફેક્ટ રીતે આખું વરસ બગડે નહીં એ રીતે ટિપ્સ અને ટ્રિક્સ સાથે કેવી રીતે બનાવવું એ રીતે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા હું 500 ગ્રામ જેટલા ગુંદા મેં લીધા છે, એનું અથાણું બનાવી રહી છું. તમે 1 કિલો કે 5 કિલો ગુંદા લઈ એ જ માપથી વધારે પણ બનાવી શકો છો. ગુંદા ધોઈ કોરા કરી આ રીતે પહેલાં નાઈફના મદદથી ઉપરનો ભાગ કાઢી લઈશું. દસ્તાના મદદથી થોડું આપણે આ રીતે ગુંદાના ઉપર ભાગ પર થોડું મારીશું આ રીતે, એટલે ગુંદો આ રીતે ખુલ્લી જશે. અને નાઈફ છરીના મદદથી જે એનો પોઈન્ટનો ભાગ હોય એનાથી આપણે આ રીતે ગુંદાનો ઠળિયો બીયો કાઢી લઈશું. તો આ રીતે હું બધા જ ગુંદાને આ રીતે એમાંથી ઠળિયા કાઢી તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં બધા ગુંદા છે એ આ રીતે તૈયાર કરી એક બાઉલમાં લઈ લીધા. એમાં આપણે મીઠું, તો 1 થી 2 ટીસ્પૂન જેટલું મીઠું આ રીતે છાંટી દઈશું. સાથે આપણે એમાં 1/2 ટીસ્પૂન જેટલી હળદર આ રીતે, અને એકદમ સારી રીતે કોટ હળદર અને મીઠાવાળા ગુંદા કરી લઈશું. હવે અહીંયા આ ગુંદાને આપણે ખાટા પાણીમાં પલાળવાના હોય તો ઇન્સ્ટન્ટ ખાટું પાણી છે, મેં આગળ રેસિપીમાં તમને જણાવ્યું છે કે કેવી રીતે મેં બનાવ્યું, તો એ રીતે પણ તમે બનાવી શકો છો. તો આ રીતે હળદર મીઠાવાળા થઈ જાય એટલે ખાટું પાણી તો તમારા પાસે જેટલું હોય એટલું. મારા પાસે અત્યારે 1/3 કપથી થોડું ઓછું હતું, તો એ કેરીનું ખાટું પાણી મેં ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું આ રીતે, અને આપણે એને ઢાંકી 5 થી 6 કલાક માટે સાઈડમાં મૂકીશું. આ રીતે તમે મિક્સ કરશો એટલે ખાટું પાણી છે ગુંદાનો જે આપણે હોલ કર્યો છે એમાં પણ જશે અને એકદમ સારી રીતે પલળી જશે. તો એને 5 થી 6 કલાક જેવું સાઈડમાં મૂકી હવે આપણે અથાણાનો મસાલો બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં 1/2 કપ રાઈના કુરિયા, એટલે કે 60 થી 70 ગ્રામ જેટલા રાઈના કુરિયા લઈ અને મિક્સર જારમાં એને 2 થી 3 વાર પલ્સ કરી આ રીતે એક થાળી પોળી હોય એવી લઈ લેવાની, અને એનું લેયર આ રીતે બહારની સાઈડ કરી દઈશું. તો આ રીતે રાઈના કુરિયા મેં ગોઠવી દીધા. તો મિક્સર જારમાં થોડા પલ્સ કરશો એટલે જે મસાલો છે એ બહુ સારો એવો બનશે. તો આ રીતે લેયર કરી થાળી સાઈડમાં મૂકી એ જ મિક્સર જારમાં 30 ગ્રામ મેથીના કુરિયા, એટલે કે 1/4 કપ જેટલા મેથીના કુરિયા લઈ એને પણ 2 થી 3 વાર પલ્સ કરીશું. અને આ રીતે આપણે એને બીજું લેયર એટલે અંદરના લેયરમાં આ રીતે ગોઠવી દઈશું. હવે વરિયાળી તમારે પલ્સ કરવી હોય તો કરવાની, નહીંતર આખી વરિયાળી આ રીતે 2 ટેબલસ્પૂન જેટલી. એ જ રીતે 2 ટીસ્પૂન જેટલી હળદર આ રીતે એનું પણ લેયર કરી લઈશું, અને 1/2 ટેબલસ્પૂન હિંગ આ રીતે ઉમેરી દઈશું. તો આ રીતે મસાલો મેં ઉપરથી રેડી કરી લીધો. હવે 3 ટેબલસ્પૂન જેટલું તેલ આપણે એકદમ ગરમ કરી લઈશું. એકદમ ગરમ થઈ જાય એટલે તમારે એમાં રાઈ ઉમેરી દેવાની. જો રાઈ તરત જ ઉપર આવી જાય એટલે તેલ એકદમ ગરમ છે એવું ગરમ તેલ તમારે આ મસાલો આપણો જે પ્લેટમાં તૈયાર કર્યું છે એમાં ઉમેરી દેવાનું. આ રીતે તેલ ઉમેરી તરત જ મસાલા સાથે આ રીતે મિક્સ કરી દેવાનું, ગરમ ગરમ હોય ત્યારે જ. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને ઢાંકી 5 મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશું. એટલે જે કુરિયા બધા છે એ શેકાઈ જશે અને એની કડવાશ પણ ઓછી થશે, અને પછી આપણે એને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો આ રીતે મેં મિક્સ કરી દીધું અને ગરમ ગરમ હોય ત્યારે ઢાંકી 5 મિનિટ જેવું સાઈડમાં રાખ્યું, અને પછી ઠંડુ થઈ જાય એટલે આપણે એમાં પહેલાં મીઠું ઉમેરી દઈશું. તો 500 ગ્રામ તમે આ અથાણું બનાવી રહ્યા છીએ તો એમાં આપણે 2.5 થી 3 ટેબલસ્પૂન જેટલું મીઠું, તો આપણે આ માત્ર મસાલો છે અચાર મસાલો એમાં જ મેં વાપર્યું છે. અને સાથે આપણે એમાં 1/2 કપ મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તો આપણે 1/2 કપથી થોડું ઓછું કાશ્મીરી લાલ મરચું થોડું થોડું કરી ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા ધ્યાન રાખજો, મસાલો ઠંડો થાય પછી જ મીઠું અને લાલ મરચું તમારે ઉમેરવાનું છે. તો આ રીતે થોડું થોડું કરી લાલ મરચું ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. અહીંયા કાશ્મીરી લાલ મરચું જ વાપરવાનું છે, નહીંતર અથાણું તમારું બહુ જ તીખું થઈ જશે. તો આ રીતે મેં 1/2 કપથી થોડું ઓછું, તો લગભગ 3 ટેબલસ્પૂન ઓછું મેં 1/2 કપમાં કાશ્મીરી લાલ મરચું વાપરી અને આ રીતે મિક્સ કરી દીધું. આપણો આ અથાણાનો મસાલો તૈયાર છે. રેડીમેડ જો તમારે અથાણાનો મસાલો લેવો હોય તો 250 ગ્રામ જેટલો લઈ લેવાનો. હવે આપણે અહીંયા
કાચી કેરી લેવાની છે. તો ગુંદા કેરીનું અથાણું બનાવી રહ્યા છીએ. જો મોટી હોય કેરી તો એક જ લેવાની છે, નાની હોય તો બે. તો વજનમાં 200 ગ્રામ જેટલી કેરી લઈ અને કેરીને આપણે મીડિયમ આ રીતે ખમણીથી ખમણી લઈશું. તો આ રીતે કેરીને તમે આ રીતે ખમણી લ્યો એટલે એમાં આપણે હળદર અને મીઠું ઉમેરી દઈશું. તો આપણે આ કાચી કેરીમાંથી ઇન્સ્ટન્ટ ખાટું પાણી અત્યારે બનાવીશું. તો આ રીતે કેરી ખમણાઈ જાય એટલે આપણે એમાં 1 ટીસ્પૂનથી થોડી ઉપર હળદર અને 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી અને આ રીતે એકદમ સારી રીતે મસળી અને મિક્સ કરી દઈશું. અને પછી આપણે 5 મિનિટ જેવું એને સાઈડમાં મૂકી દઈશું. એટલે કેરીમાંથી પાણી થશે અને એ ખાટું પાણી આપણું તૈયાર થઈ જશે. તો આ માત્ર 5 મિનિટમાં તમે ઇન્સ્ટન્ટ ખાટું પાણી પણ બનાવી શકો. તો આ રીતે 5 મિનિટ પછી આ રીતે તમે નીચોવશો તો ખૂબ જ બધું આ રીતે પાણી નીકળશે. તો તમે જોઈ શકો છો. અને આ છીણ કેરીનું છે આપણે એક પ્લેટમાં ભેગું કરી લઈશું. તો એ આપણે અથાણા મસાલા સાથે મિક્સ કરવાનું છે. તો આ રીતે હું એક પ્લેટમાં કેરીનું ખમણ આ રીતે નીચોવી અને તૈયાર કરી લઈશ. અને જે આ ખાટું પાણી છે એને હું ગાળી અને જે ગુંદા છે એમાં ઉમેરી દઈશ. તો કેરીનું ખમણ સાઈડમાં મૂકી દઈશું. ગુંદામાં ખાટું પાણી ઉમેરી પાછું આપણે મિક્સ કરી દઈશું. તો ગુંદાને 5થી 6 કલાક થઈ જાય પછી વાપરવાના છે. તો હજી 1 કલાક જેવું એને રહેવા દઈશ. અથાણાનો મસાલો મેં એક બાઉલમાં કાઢી લીધો. એમાં આપણે ખમણેલી જે કેરી છે જે નીચોવીને તૈયાર કરી એ ઉમેરી દઈશું અને મસળી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને આ મિશ્રણને પણ હું 1 કલાક જેવું રેસ્ટ થવા દઈશ. તો ગુંદાને પણ 5થી 6 કલાક થઈ ગયા અને મસાલાને પણ હવે 1 કલાક જેવું થઈ ગયું. તો અચાર મસાલો પણ તૈયાર છે અને ગુંદા પણ તૈયાર છે. ગુંદા આ રીતે થોડા સોફ્ટ થઈ જશે અને ચારણીમાં ગુંદા આ રીતે આપણે લઈ લઈશું અને એને 5 મિનિટ જેવા નીતરવા દઈશું. 5 મિનિટ પછી ગુંદામાંથી પાણી બધું જ નીતરી જશે. એટલે આ રીતે તમારે ગુંદા ચેક કરી લેવાના અને પછી જે મસાલો આપણે તૈયાર કર્યો છે અચાર મસાલો એ આપણે ગુંદામાં આ રીતે સ્ટફ કરી અને રેડી કરી લઈશું. તો જો તમારા પાસે રાઈના કુરિયા અને મેથીના કુરિયા અને એ બધું ન હોય તો તમે રેડીમેડ અચાર મસાલો પણ તો કાચી કેરી તમારે ખમણી લેવાની રેડીમેડ અચાર મસાલામાં અને પછી તમે આ રીતે ગુંદા પલાળી અને સ્ટફ કરીને પણ આ રીતે ભરી શકો છો. તો એ એકદમ ઇઝી રીત. જો તમને ઝંઝટવાળું અચાર મસાલા બનાવવાનું લાગતું હોય તો એ રીતે પણ તમે કરી શકો છો. તો આ રીતે બધા જ ગુંદા હું સ્ટફ કરી અને તૈયાર કરી લઈશ. ગુંદા મેં બધા ભરી તૈયાર કરી લીધા. થોડો આ રીતે અચાર મસાલો બચી જશે એ આપણે અથાણું સ્ટોર કરીએ ત્યારે વાપરવાનું છે. તો આ રીતે મેં ગુંદા ભરી તૈયાર કરી લીધા. હવે જે અથાણાનો મસાલો બચ્યો છે એમાં પણ મીઠું થોડું ઓછું થશે. આખું વરસ તમારું અથાણું બગડે નહીં. એટલે ગુંદાનો જે અચાર મસાલો આ છે એમાં 2 ટીસ્પૂન જેટલું આપણે મીઠું પાછું ઉમેરી દઈશું. એટલે સારો એવો ટેસ્ટ પણ આવી જશે અને અથાણું તમારું બગડશે પણ નહીં. હવે કાચની ક્લીન અને બિલકુલ પાણી ન હોય એવી ડ્રાય બોટલ લઈ લઈશું. તો થોડી સનલાઇટની છે મેં એને ડ્રાય થવા દીધી. પછી આ રીતે પહેલાં અચાર મસાલો થોડો ઉમેરીશું. આ રીતે જેટલા ગુંદા અચાર મસાલા પર આવે એ ગોઠવી દઈશું. બીજું લેયર પાછું આપણે અચાર મસાલાનું આ રીતે ગોઠવી દઈશું. અને હવે આપણે એમાં તેલ ઉમેરવાનું છે. તો આ રીતે 2 લેયર કરી અને અચાર મસાલો છાંટી અને હું તેલ ઉમેરી દઈશ. તો મેં અહીંયા 1.5 કપ તેલ એકદમ ગરમ કર્યું હતું અને પછી એને એકદમ મેં ઠંડુ કરી લીધું. ઠંડુ થઈ જાય પછી તેલ તમારે આ રીતે ગુંદા પર ઉમેરી દેવાનું. તો એકદમ ધુમાડો નીકળે એટલું ગરમ કરી અને પછી એકદમ ઠંડુ કરી લેવાનું. 1.5 કપ જેટલું તેલ મેં લીધું છે. થોડું થોડું આ રીતે લેયર કરતા જઈશું અને તેલ ઉમેરતા જઈશું. એકસાથે આપણે ઉપરથી નહીં ઉમેરીએ. આ રીતે થોડું થોડું તેલ નીચેથી જ આ રીતે ઉમેરતા જઈશું. તો આ રીતે બધા ગુંદા મેં ભરી લીધા. અચાર મસાલો પણ આ રીતે ઉપર મેં નાખી દીધો અને લાસ્ટમાં જે બચે એ તેલ પણ તમારે ઉપર આ રીતે ઉમેરી દેવાનું. આ અથાણું તમારું બગડે નહીં એટલા માટે તમારે ઉપર સુધી તેલ રહે એ રીતે જ અથાણું તમારું હોવું જોઈએ. આ થોડું પ્રેસ કરશો આ રીતે એટલે તેલ ઉપર આવી જશે. તો પણ જો તેલ ઓછું રહે તો થોડું તમારે ગરમ કરી ઠંડુ કરી અને ઉપર આ રીતે તેલ ઉમેરી દે. અને હવે ઢાંકીને આપણે આ અથાણાને તમારે 4થી 5 દિવસ જેવું સાઈડમાં રાખવાનું. 4થી 5 દિવસ પછી અથાણું તમારું ખાવા માટે તૈયાર થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો તેલ ઉપર છે. જો નહીં રહે તો ઉપરથી અથાણું ખરાબ થવા લાગશે. તો અત્યારે થોડા ગુંદા હું બહાર કાઢી લેવાની છું.
તો આ રીતે તમારે જેટલા જોવે એટલા એક બોટલ નાની બોટલમાં તમારે ગુંદા લઈ લેવાના, બાકી તમારે ઢાંકીને રાખવાનું ને ડ્રાય ચમચીથી જ અથાણું તમારે બહાર કાઢવાનું, એટલે બિલકુલ નહીં બગડે. તો આખા વરસ માટે તમે આ ગુંદાના અથાણાની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.